तो विद्यार्थियों आपणे शीखी रहा हता अलंकार, बराबर ने? विस्तृत एनी समजूती मेळवी अलंकारना बे प्रकार, शब्द अलंकार अने अर्थालंकार। शब्द अलंकार एटले जे अलंकार में शब्द द्वारा चमत्कृति संधाती होय तेने शब्द अलंकार कहेवामां आवे छे विद्यार्थी, बराबर। शब्द अलंकार में आपणे अंत्यानुप्रास जोयुं, यमक अने शब्दानुप्रास जोया, प्रास सांकळी अने आंतरप्रास एना प्रकार जो, बराबर। पछी आपणे जोयुं अर्थालंकार। अर्थालंकार एटले जे अलंकार में अर्थ द्वारा चमत्कृति संधाती होय तेने अर्थालंकार कहेवाय। अर्थालंकार आपणे केटला शीख्या, याद छे विद्यार्थियों? उपमा, रूपक, उत्प्रेक्षा, व्यतिरेक, अनन्वय, श्लेष, व्यास्तुति अने सजीवारूपण अलंकार आपणे शीख्या, बराबर ने? उपमामां जेवो, जेवी, जेवू, सॉरी, माफक, पेठे, समान, ए बधा आवे। रूपकमां उपमेय अने उपमानी एकरूपता बतावी होय तेने रूपक कहेवाय। उत्प्रेक्षामां जाणे, रखे अने सखे आवे विद्यार्थियों। व्यतिरेक अलंकारमां श्रेष्ठ होय, बराबर। उपमेय उपमान करता चढ़ियातु बतावामां आव्यु होय तेने व्यतिरेक अलंकार कहेवाय। पछी अनन्वयमां जोयुं के उपमेय पोते ज पोतानुं उपमान होय, बराबर, एने कोई बीजुं उपमान आपी न शकाय, एने अनन्वय अलंकार कहेवाय। पछी श्लेष अलंकार जोयुं के एकनो एक शब्द बे अर्थ धरावतो होय तेथी ते वाक्यने पण बे अर्थ थता होय तेने श्लेष अलंकार कहेवाय, बराबर। पछी व्यास्तुति अलंकारमां जोयुं के ज्यारे कोईनी निंदा स्वरूपे प्रशंसा करी होय अने प्रशंसा स्वरूपे कोईनी निंदा करी होय तेने श्लेष अरे व्यास्तुति अलंकार कहेवाय, बराबर, के शुं तमारी बहादुरी, तमे तो ઉંદર જોઈને નાઠા વગેરે। પછી આપણે જોયું સજીવારૂપણ અલંકાર, એમાં જોયું આપણે કે પ્રાણી, પ્રકૃતિ કે જળ પદાર્થ જાણે સજીવ હોય અને મનુષ્યની જેમ વર્તતા હોય એ રીતે તેનું વર્ણન થાય ત્યારે તેને સજીવારૂપણ અલંકાર કહેવાય વિદ્યાર્થીઓ। આ રીતે આપણે આખા અલંકારની વિસ્તૃત સમજૂતી મેળવી, બરાબર। એના સિવાયના પણ બે દ્રષ્ટાંત અને જે છે તે જોઈ લેજો, તો એ સમજૂતી મેળવી આપણે અને એમાંથી પરીક્ષામાં, બોર્ડની પરીક્ષામાં પૂછાય, એક ઉદાહરણ આપવાનું પૂછાય અને એક ઉદાહરણ આપેલું હોય તો કયો અલંકાર છે તે તમને પૂછાય। તો ચલો આપણે, તમે વ્યાકરણ કેટલું શીખ્યા છે એને અનુસંધાનમાં હું તમને સ્વાધ્યાય આપું છું। તો જે બે બે ઉદાહરણ લખ્યા પછી, બધા અલંકાર લખ્યા પછી હેડિંગ મારજો સ્વાધ્યાય વિદ્યાર્થીઓ। ચાલો આપણે જોઈએ નીચેની પંક્તિઓના અલંકારના નામ આપો। તમારે આ લખીને રાખવાનું, આવતા પીરિયડમાં હું તમને એના આન્સર આપીશ ત્યારે તમે તમારા આન્સર તમારે સાચા છે કે નહીં એ ટેલી કરી લેવાના। પહેલું, કમળ જેવો ખીલતો દિવસ, કમળ જેવો ખીલતો દિવસ। બીજું, બંનેના મો આગળ શોકના વાદળ છવાયેલા હતા, બંનેના મો આગળ શોકના વાદળ છવાયેલા હતા। લેખકની કલ્પના જાણે મરતી મરતી પાછી આવી, લેખકની કલ્પના જાણે મરતી મરતી પાછી આવી। ચોથું, રામ રાવણનું યુદ્ધ એ તો રામ રાવણનું યુદ્ધ, રામ રાવણનું યુદ્ધ એ તો રામ રાવણનું યુદ્ધ। પાંચમું, દીવા નથી દરબારમાં છે અંધારું ઘોર, દીવા નથી દરબારમાં છે અંધારું ઘોર। છઠ્ઠું જોઈએ, ઊંડો કૂવોને ફાટી બોક, શીખ્યું સાંભળ્યું સર્વ ફોક, ઊંડો કૂવોને ફાટી બોક, શીખ્યું સાંભળ્યું સર્વ ફોક। નવમું, ભૂખતીએ ભૂંડી ભીખ છે। સાતમું જોઈએ, ભૂખતીએ ભૂંડી ભીખ છે, ત્રણ વાર બ આવ્યું વિદ્યાર્થીઓ। આઠમું, અખાડામાં જવાના મેં ઘણી વાર અખાડા કર્યા છે, અખાડામાં જવાના મેં ઘણી વાર અખાડા કર્યા છે। નવમું, વૃક્ષો ઋતુઓની રાહ જોતા રહે છે, વૃક્ષો ઋતુઓની રાહ જોતા રહે છે। દસમું, હલકા તો પારેવાની પાખથી મહાદેવથી એ મોટાજી, હલકા તો પારેવાની પાખથી મહાદેવથી એ મોટાજી। વિદ્યાર્થીઓ આ પ્રમાણે તમારે ગુજરાતીની નોટમાં સ્વાધ્યાયના આન્સર લખવાના છે, બરાબર। તો ચાલો હવે આજે આપણે કાવ્ય 19 ચલાવવાનું છે, જેનું શીર્ષક છે એક બપોરે, એક બપોર કાવ્ય 19, જેના કવિ છે રાવજી પટેલ। વિદ્યાર્થીઓ યાદ રાખો, એક બપોર, બપોરે શું થાય વિદ્યાર્થીઓ? બપોર એટલે દિવસનો મધ્ય ભાગ, બરાબર, એને આપણે બપોર કહીએ છીએ। તો બપોર એ આકરો તાપ પડે છે, તો અહીંયા
લેખક છે રાવજી પટેલ એને પણ બપોરની મતલબ કે યુવાનીની જે સ્થિતિ છે એનું અહીંયા વર્ણન કર્યું છે. તો એ પોતાની પોતાનું વર્ણન આ પ્રકૃતિ સાથેનો સમન્વય એક સાથે કર્યો છે, બરાબર, આ રાવજી પટેલે. તો એમાં આપણે શું જોઈએ, આપણે પહેલાં જોવાનું છે કે બપોર એટલે દિવસનો મધ્ય ભાગ, જેને મધ્યાહન પણ કહે છે. એક બપોર કાવ્યમાં કાવ્યનાયક તેમના જીવનના મધ્ય ભાગમાં એટલે કે જુવાનીમાં ટીબી જેવા એ સમયે અસાધ્ય રોગ ગણાતો હતો વિદ્યાર્થીઓ અને મૃત્યુ પામે, ટીબી થાય ને તો લોકો મરી જતા હતા. અત્યારે આપણે દવા શોધાય છે, પણ રાવજી પટેલને જુવાનીમાં જ ટીબી જેવો અસાધ્ય રોગ થયો હતો અને એ રોગના ભોગ તેઓ બન્યા હતા. તો તેમના જીવનમાંથી રસ ઉડી ગયો હતો, કારણ કે એમને ખબર હતી કે મારું મૃત્યુ નિશ્ચિત છે. તો અહીં કાવ્યનાયિકાએ માત્ર ખેડૂતની વેદનાને વાચા નથી આપી, પણ વાસ્તવમાં તેમની વેદનાને જ વાચા આપી છે વિદ્યાર્થીઓ. અહીં ખેતરમાં જે હોય ને વસ્તુ એનો ઉલ્લેખ કર્યો છે, જેમ કે સેડો, ડોચકી, છાસ, ચલમની તમાકુ, તાપણું, બળદ, હળ વગેરે સાધનો ખેડૂતોના જીવન સાથે સંકળાયેલા છે વિદ્યાર્થીઓ. ખેડૂતનું એ જીવન છે. કાવ્યનાયક આ શબ્દોને પ્રતીક બનાવી પોતાના જીવનમાં હવે કોઈ રસ નથી રહ્યો તેની વાત કરી છે. તો કાવ્યનાયિકામાં એક પક્ષીની પણ વાત કરી છે, સારસી. એ તમે જુઓ વિદ્યાર્થીઓ, આ સારસી નામનું પક્ષી છે. તો એની એક ખાસિયત છે કે એ જોડામાં જ રહે છે, પતિ પત્ની નર અને માંદાના જોડામાં જ રહે છે, અને એક જો મૃત્યુ પામે ને તો બીજું પણ મૃત્યુ પામે છે. તો અહીંયા કાવ્યમાં પણ સારસીનો ઉલ્લેખ પણ પ્રિયતમા કે પત્નીના પ્રતીક દ્વારા આ કાવ્યમાં કર્યો છે વિદ્યાર્થીઓ. તો કાવ્યની તળપદી ભાષા વેદનાને વધુ હૃદયસ્પર્શી બનાવે છે. તો સમગ્ર કાવ્યમાં ગ્રામ જીવનનો સંદર્ભ છે વિદ્યાર્થીઓ. કેવી રીતે ખબર પડે, કારણ કે હળ બળદ એનો અહીંયા ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો ચાલો હવે જોઈએ એનો પરિચય. જન્મ છે કવિ પરિચય, એમનું પૂરું નામ છે રાવજી પટેલ અને આ કાવ્ય ઉર્મી કાવ્ય છે, બરાબર. જન્મ 15 નવેમ્બર 1939, જન્મસ્થળ આણંદ જિલ્લાનું ભાતપુર ગામ, અવસાન કેટલું છે 10 ઓગસ્ટ 1988, બરાબર. લગભગ તમે જોશો તો 23 વર્ષ જેવું જ એમનું જીવન હતું. એમનું કાવ્ય સંગ્રહ એક જ છે જે 1970માં બહાર પડ્યો, અંગત, બરાબર. એમની નવલકથા અશ્રુઘર છે અને વૃત્તિ અને વાર્તા એ બીજી એમની નવલકથા છે. તો એમનું પૂરું નામ છે રાવજી છોટાલાલ પટેલ. આ એમનો ફોટો છે વિદ્યાર્થીઓ, બરાબર. તો અહીંયા આપણે જોઈએ આ સારસી નામનું જે પક્ષી છે અને એ પક્ષી જોડામાં જ રહે છે, પતિ પત્નીના જોડામાં, બરાબર. એક મૃત્યુ પામે તો પોતે પણ મૃત્યુ પામે છે, બીજે જોડીએ બનાવતું નથી વિદ્યાર્થીઓ. ચાલો તો હવે આપણે એનો પરિચય મેળવીએ. રાવજી પટેલ. રાવજી છોટાલાલ પટેલનો જન્મ ખેડા જિલ્લાના ડાકોર પાસે વલ્લભપુરના ખેડૂત પરિવારમાં થયો હતો. તેમનો એકમાત્ર કાવ્ય સંગ્રહ અંગત છે. તેમના ઉર્મી કાવ્ય, ગીતો અને દીર્ઘ કાવ્યમાં અનેક રંગદર્શી ભાવછઠ્ઠાઓનું ચોટદાર ચિત્રણ કર્યું છે. 29 વર્ષની યુવાન વયે ટીબીના કારણે તેમનું અકાળે અવસાન થયું હતું વિદ્યાર્થીઓ. જો ખાલી કેટલી નાની ઉંમર, 29 વર્ષની ઉંમરે એ ટીબીના કારણે મૃત્યુ પામ્યા હતા. તે વખતે ટીબીની કોઈ દવા શોધાઈ નહોતી વિદ્યાર્થીઓ, જેમ કે અત્યારે આપણે કોરોનાની કોઈ દવા નથી શોધી શકતા. એ રીતે ત્યાં માટે ટીબી થાય ને તો એ મૃત્યુ પામતા હતા લોકો. અત્યારે ટીબીની દવા ઘણી બધી શોધાઈ ગઈ છે. અને તેમનું અશ્રુઘર અને ઝંઝા એમ બે નોંધપાત્ર નવલકથાઓ આપી છે. વૃત્તિ અને વાર્તા તેમનો વાર્તા સંગ્રહ છે. આ પૂછાશે વિદ્યાર્થીઓ, યાદ રાખજો, કારણ કે એમને અંગત ન નામનું જે છે ને એ તમે ખાસ યાદ રાખજો, ભૂલી ના જતા. ચાલો હવે જોઈએ. કૃષિ એટલે ખેડૂત અથવા ખેતી, ખેતી સાથે સંકળાયેલા કૃષિ કવિ તરીકેની રાવજી પટેલની પ્રતિભાને દ્રઢ બનાવતી આ એક જાણીતી રચના છે. કટાવ અને મનહર જેવા મિશ્ર છંદમાં, તમને પૂછાય કે આ કયા છંદમાં લખેલું છે, નીચે લીટી કરો વિદ્યાર્થીઓ, કટાર અને મનહર છંદમાં
અને બોલચાલની લડણમાં રચાયેલી આ રચનામાં ખેડૂતની એક વેદનાશીલ બપોરનું આલેખન છે. સારસી એ પ્રિયતમા કે પત્નીનું પ્રતીક છે, તો સાથે સાથે એ જીવનનું પણ પ્રતીક બને છે. કાવ્યમાં વપરાયેલા બધા જ શબ્દો ખેડૂત જીવન સાથે સંકળાયેલા છે. કાવ્ય નાયિકાના મનમાં એક એવી વેદના છે જેને કારણે એને આસપાસના કોઈ કાર્યમાં કે વસ્તુમાં રસ નથી. વિદ્યાર્થીઓ, જે વ્યક્તિને એવું ખબર હોય કે મારું મૃત્યુ નિશ્ચિત છે, તો તમે જ વિચારો કે એને શેમાં રસ હોય, કશામાં રસ નથી. ઉલટા એને ચિંતા થાય છે, બરાબર. વેદના તેને કારણે તેને આસપાસના કોઈ કાર્યમાં કે વસ્તુમાં રસ નથી રહ્યો. ટીબીના રોગને કારણે, મૃત્યુને નજીક આવતું જોવાને કારણે પણ ભાવ વ્યક્ત થયો હોય છાશ, રોટલો, તમાકુ, તાપણી, મહુડો અને આ બધું જ રસથી છલકાતું જગત છે, જેમાં કાવ્ય નાયિકાને હવે કોઈ રસ નથી રહ્યો. બપોર જીવનના મધ્યાહનનું જ પ્રતીક છે, બરાબર. જીવનનું મધ્યાહન બપોર છે. તો તમે જુઓ વિદ્યાર્થીઓ, પ્રકૃતિ સાથે તેનો સમન્વય કરવામાં આવ્યો છે. વસ્તુ જગતના આવા નિરૂપણથી કવિએ કાવ્યને વધારે આસ્વાદ બનાવ્યું છે વિદ્યાર્થીઓ. ચલો હવે આપણે પછી જોઈશું કાવ્યની સમજૂતી.